મહત્વપૂર્ણ સમાચાર મહેસાણાના મેવડ નજીકથી કફ સિરપની બોટલનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો અને કફ સિરપના ₹10,020નો મુદ્દામાલ સાથે એક આરોપી શખ્સ ઠાકોર અમરતજીની ધરપકડ કરવામાં આવી છે। અન્ય એક આરોપી મેહુલ ફરાર થઈ ગયો છે, તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે। ત્યારે મહેસાણામાંથી કફ સિરપની બોટલો ઝડપાઈ છે, એક આરોપી ફરાર છે, એકની ધરપકડ કરવામાં આવી છે। સુરતની મહુવા સુગર મિલમાંથી મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે। જો કે ભારે શોધખોળ બાદ પ્લાન્ટ ઇન્ચાર્જનો મૃતદેહ ટાંકીમાંથી મળી આવ્યો છે। લંચ બ્રેક લીધા બાદથી જ પ્લાન્ટ ઇન્ચાર્જ ગાયબ હતા। આ સમગ્ર મામલે મહુવા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે, પરંતુ મોતનું કારણ હજી અકબંધ છે।